ધોળકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે। હું છું તમારી સાથે સાબેરા। ધોળકામાં મળાવ તળાવ બગીચા પાસે કાદવ કીચડ અને ગંદા પાણીના સામ્રાજ્યથી લોકો પરેશાન। નગરપાલિકા ક્યારે આ પ્રશ્ન હલ કરશે? ધોળકા ખાતે મળાવ તળાવ ત્રિકોણીય બગીચાથી મ્યુનિસિપલ દવાખાના તરફના રોડ પર અને એસટી સ્ટેન્ડ તરફના મેઇન રોડ પર કાયમ પાણી અને કાદવ કીચડનું સામ્રાજ્ય હોય છે। આ હાર્દ સમાન મળાવ તળાવ બગીચા વિસ્તારમાં સવારથી સાંજ સુધી મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહે છે। આ વિસ્તારમાં અનેક દવાખાનાઓ આવેલા હોવાથી દર્દીઓ અને તેમના સગાઓની પણ ખૂબ અવરજવર રહે છે। આ મેઇન રોડ ઉપર કાદવ કીચડ અને ગંદા પાણીના ખાબોચિયા કાયમ ભરેલા રહેતા હોવાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે। ધોળકા નગરપાલિકા મળાવ તળાવ વિસ્તારમાં મેઇન રોડ પર ભરાતા પાણીની સમસ્યા હલ કરે તેવી લોકોની લાગણી અને માંગણી છે। આ વિસ્તારમાંથી ચૂંટાયેલા કાઉન્સિલરો પણ આ પ્રશ્ન હલ કરવા અંગત રસ લે તે જરૂરી છે।